હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું હોળી માટે ફક્ત 10 જ મિનિટમાં બની જાય એવો જુવારની ધાણી અને મમરાનો ચેવડો. આ ચેવડો ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી લાગે છે. ખાસ કરીને નાના બાળકોને તો આ ચેવડો ખૂબ જ પસંદ આવે છે. તમે આ ચેવડાને બાળકોને સાંજની હલકી ફૂલકી ભૂખમાં કે પછી લંચ બોક્સમાં પણ આપી શકો છો. ફક્ત 10 જ મિનિટમાં બની જતો એકદમ ઓછા તેલનો આ હેલ્ધી નાસ્તો છે, જેને જો તમે આનાથી પહેલાં ક્યારેય ના બનાવ્યો હોય તો એકવાર આ રીતે પરફેક્ટ માપ ફોલો કરીને ચોક્કસથી બનાવજો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે 200 ml વાળા કપથી માપીને 5 કપ ભરીને જુવારની ધાણી ઉમેરીશું. ધાણી વજનમાં ખૂબ જ હલકી હોય છે, તો 1 કપ ધાણી ગ્રામમાં માપશું તો ફક્ત 10 જ ગ્રામ થાય છે. ટોટલ આપણે 50 ગ્રામ જેટલી ધાણી લીધી છે. હવે આપણે આને ધીમા તાપે સતત હલાવતા રહીને 1 થી 1.5 મિનિટ માટે શેકી લેવાની છે, જેથી ધાણી આપણી એકદમ ક્રિસ્પી થઈ જાય. અહીંયા મેં ધાણીને ધીમા તાપે 1 થી 1.5 મિનિટ માટે શેકી લીધી છે. હવે આપણે એને એક અલગ બાઉલમાં કાઢી લઈએ. આ ધાણીને આપણે સાઈડ પર મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે મખાના અને મમરા શેકી લઈશું. તો સેમ પેનની અંદર આપણે 1 કપ એટલે કે ગ્રામમાં 12 ગ્રામ જેટલા મખાના ઉમેરવાના છે. મખાના પણ વજનમાં એકદમ હલકા હોય છે, તો 1 કપ મખાના ફક્ત 12 જ ગ્રામ થયા છે. એને પણ ધીમા તાપે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈએ. તો 2 થી 3 મિનિટ મખાનાને શેકી લીધા પછી થોડો એનો કલર પણ બદલાઈ જશે, અને જો તમે આ રીતે એને તોડીને જોશો તો આરામથી એ ક્રશ પણ થઈ જશે, મતલબ કે મખાના શેકાઈ ગયા છે. તો હવે આપણે એની અંદર 200 ml વાળા કપથી માપીને 4 કપ જેટલા મમરા એડ કરી દઈશું. 1 કપ મમરા ગ્રામમાં 12 ગ્રામ થાય છે. ટોટલ આપણે અહીંયા 50 ગ્રામ જેટલા જ મમરા લીધા છે. એને પણ આપણે સતત હલાવતા રહીને 2 મિનિટ માટે શેકી લઈએ, જેથી જો થોડો ઘણો મમરામાં ભેજ હોય તો એ પણ નીકળી જાય. 2 મિનિટ મેં અહીંયા સતત હલાવતા રહીને મમરાને પણ શેકી લીધા છે, અને મમરા આપણા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તમે જોઈ શકો છો આ રીતે આરામથી ક્રશ થાય છે. તો હવે આપણે આ બંનેને પણ ધાણીવાળા બાઉલમાં જ કાઢી લઈએ. હવે આપણે ગેસ ઉપર સેમ પેન મૂકીશું. એની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1/4 કપ એટલે કે ગ્રામમાં 30 ગ્રામ જેટલા સિંગદાણા ઉમેરીશું, અને સતત હલાવતા રહીને ધીમા તાપે આ સિંગદાણાને આપણે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાના છે. અહીંયા 1 જ મિનિટમાં આપણા જે સિંગદાણા છે સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો એમાં 1/4 કપ જેટલા ગ્રામમાં 25 ગ્રામ જેટલા દાળિયા ઉમેરીશું. દાળિયાને પણ 1 મિનિટ માટે આપણે શેકી લઈએ. આ દાળિયા તમને કોઈ પણ મોલ કે કરિયાણાની દુકાનમાં આરામથી મળી જશે. દાળિયા શેકાઈ જાય એટલે આપણે એમાં 25 થી 30 મીઠા લીમડાના પાન ઉમેરીશું, અને એને પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈએ. તો અહીંયા સિંગદાણા, દાળિયા, મીઠા લીમડાના પાન બધું સરસ શેકાઈ ગયું છે. પછી આપણે હવે એમાં બધા સૂકા મસાલા ઉમેરીશું. તો 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી મેં હિંગ ઉમેરી છે. અડધી ચમચી હળદર ઉમેરી છે. અડધી ચમચી આપણે એમાં તીખું લાલ મરચું ઉમેરીશું, અને કલર માટે આપણે એમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. એનાથી ચેવડાનો કલર ખૂબ જ સરસ આવે છે. બધા જ મસાલાને આપણે ફટાફટ મિક્સ કરી લઈએ, અને મસાલા ઉમેરતી વખતે અને મિક્સ કરતી વખતે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, નહીં તો મસાલા જે છે બળવા લાગશે. તો હવે એની અંદર આપણે મમરા, ધાણી અને મખાના એડ કરવાના છે. તો એકસાથે જ બધું એડ નહીં કરીએ, થોડું થોડું કરીને એડ કરતા જઈશું અને મિક્સ કરતા રહીશું, નહીં તો જે મસાલો છે પ્રોપરલી કોટ નહીં થઈ શકે. તો થોડું થોડું એડ કરીને બરાબર આ રીતે મિક્સ કરી લેવાનું છે. પછી આપણે બાકીનું બધું જ એમાં એડ કરી દઈએ. જો તમને ટોસ કરીને મિક્સ કરવાનું ફાવતું હોય તો તમે એને ટોસ કરીને પણ મિક્સ કરી શકો છો. આ રીતે મસાલા જે છે એકદમ પ્રોપરલી કોટ થઈ જશે બધી જ વસ્તુ પર. તો ફરીથી આને હું ચમચાથી બરાબર મિક્સ કરી લઉં છું, અને આની અંદર આપણે મીઠું હજી સુધી એડ નથી કર્યું. તો સ્વાદ મુજબ એમાં આપણે મીઠું પણ ઉમેરી દઈએ. અહીંયા હું 1 ચમચી જેટલું એમાં મીઠું ઉમેર્યું છું. થોડો ખાટો મીઠો સ્વાદ આવે એ માટે 2 ટેબલસ્પૂન આપણે દળેલી ખાંડ ઉમેરીશું, અને અડધી ચમચી આપણે એમાં આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડરની જગ્યાએ તમારે સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલનો પાવડર ઉમેરવો હોય તો એ પણ એડ કરી શકો છો. તો બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે 1 કપ જેટલી બેસનની સેવ ઉમેરવાની છે. ગ્રામમાં માપશો તો 1 કપ સેવ 65 ગ્રામ થાય છે. તમે આની જગ્યાએ આલુ સેવ કે જે તીખી લસણિયા સેવ આવે છે એનો પણ યુઝ કરી શકો છો. એનાથી પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો સેવ મને થોડી ઓછી લાગી એટલે મેં અડધો કપ સેવ એની અંદર બીજી એડ કરી છે. ટોટલ આપણે 100 ગ્રામની આસપાસ એમાં સેવ એડ કરી દીધી છે. તો ફરીથી હું ટોસ કરીને બધું જ આ રીતે બરાબર મિક્સ કરી લઉં છું. તો આ આપણો એકદમ હેલ્ધી અને ક્રિસ્પી ધાણા મમરાનો ચેવડો બનીને તૈયાર છે. આની અંદર આપણે મખાના પણ ઉમેર્યા છે, જે કેલ્શિયમ રીચ તો હોય જ છે, સાથે જ ક્રન્ચી સ્વાદ પણ આપે છે. તો એકવાર તમે આ પરફેક્ટ મેઝરમેન્ટ ફોલો કરીને આ ધાણી મમરાનો ક્રિસ્પી ચેવડો ચોક્કસથી બનાવજો. ખૂબ જ ટેસ્ટી બનશે, અને નાના બાળકોથી લઈને મોટા દરેકને પસંદ આવશે આ ચેવડો.
તો એકવાર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.